राम हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम, हृदय पूर्वक स्वागत है आप सर्वों। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। श्री श्री राधा गोविंद मंदिर इस्कॉन मंसूर मंगलुरु तरफ थी हृदय पूर्वक स्वागत। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे। चलो, लेट अस स्टार्ट विथ प्रेयर्स। हृदय पूर्वक प्रार्थना करीશું આપણે મંગલાચરણની। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्णा प्रणाम। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा। ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव।
यं प्रव्रजन्तमनुपेक्षितं द्वैपायनो विराकातत्सुहाव प्रेति तन्मयतया तरवोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि पुत्रेति तन्मयतयातरवोऽभिनेदु सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितिरीशतां तमोऽन्धम् यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितर्षतां तमोऽन्धम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रीदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदयन्तस्थो अभद्राणि विधुनोति सुहृत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે અને તે લક્ષ્ય આપણને શ્રીમદ ભાગવતમનું નિત્ય સેવન કરવાથી અનાયાસે પ્રાપ્ત થાય છે અને આપણું બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે નષ્ટ થાય છે. નષ્ટ પ્રાયશ્વ લગભગ મોટા ભાગનું બધું નાશ પામી જાય છે. સો ઇટ ઇઝ વેરી વેરી ઇફેક્ટિવ. અને નૈષ્ઠિકી ભક્તિ જે છે એ નૈષ્ઠિકી ભક્તિ ખાલી આપણે તો બોલીએ છીએ પણ આપણને એનો સ્વાદ જે છે એ હજી ખબર નથી, એનો અનુભવ જે છે આપણને ખબર નથી. પરંતુ શ્રીમદ ભાગવતમ દ્વારા આપણને એનો અનુભવ જેને છે એવા વ્યક્તિઓના માનસ પટલની ખબર પડે છે. અત્યારે આપણે ગઈકાલ સુધી યુધિષ્ઠિર મહારાજ વિશે સાંભળ્યું અને પરીક્ષિત મહારાજની પણ શરૂઆત થઈ ગઈ એમના જીવનની. તો યુધિષ્ઠિર મહારાજ જે છે એમની પાસે આ નૈષ્ઠિકી ભક્તિ હતી અને આ નૈષ્ઠિકી ભક્તિમાં એમને એટલો બધો આનંદ, એટલી બધી તૃપ્તિ, એટલું બધું સુખ મળતું હતું
કે સમગ્ર પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ હોવા છતાં બીજા બધા સુખ જે છે એ એમને ઝાંઝવાના જળ જેવા લાગતા હતા, હે ને? નહીં તો આપણી પાસે થોડીક ધન સંપત્તિ હોય અને આપણને એને ભોગવવાની કેટલી બધી ઈચ્છા હોય. આ ધનથી હું આમ કરી નાખું, આ ધનથી હું તેમ કરી નાખું, આમ ખાઈ લઉં, આમ પી લઉં, આમ પહેરી લઉં, આમ ફરી લઉં. હા, કેટલી બધી ઈચ્છા હોય આપણને. પરંતુ યુધિષ્ઠિર મહારાજ પાસે આખી પૃથ્વીની ધન સંપત્તિ હતી. આપણામાંથી કોઈ એટલા ધનાઢ્ય નથી કે એવા કોઈ ધનાઢ્ય અત્યારે આપણે જોઈ પણ ન શકીએ. નાના નાના ધનાઢ્યો જે આપણે વાત કરતા હોઈએ કે બિલ ગેટ્સ કે અંબાણી કે બિરલા કે ટાટા, વોટ્સ એવર, દે આર tiny, very tiny, small compared to Yudhishthir Maharaj, right? Yudhishthir Maharaj has opulence equal to સ્વર્ગા. સ્વર્ગના દેવી દેવતાઓ ઇન્દ્રને પણ ઝાંખું પાડે એવું એમની પાસે જેને કહેવાય ઐશ્વર્ય હતું. અને છતાંય એ ઐશ્વર્યમાં ચાંચ બોલવાની તો ઠીક છે, એ બાજુ જોવાની પણ એમને દરકાર નથી. કારણ કે સમગ્ર ઐશ્વર્યો ધરાવનાર એવા જે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં જેમને નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ હોય, એના હૃદયમાં કેટલો આનંદનો સાગર હિલોળા લેતો હશે, આપણે માત્ર શ્રીમદ ભાગવતમ દ્વારા જ જાણી શકીએ છીએ. અને પછી આપણને પણ ઈચ્છા થાય કે એવો તો કેવો આનંદ છે કે આ બધું એને સાવ નજીવું લાગે છે. બિલકુલ એ નિઃસ્પૃહ હતા, નિઃસ્પૃહ. કામના બીજી કોઈ કામના નથી એમને. સો આવા મહાભાગવતોના જીવન, આવા મહાભાગવતોના ચિત્તનું દર્શન આપણને શ્રીમદ ભાગવતમ કરાવે છે. અને એના દ્વારા આપણા હૃદયમાં એક ઈચ્છાનો છોડ જે છે એ રોપવામાં આવે છે કે આપણે પણ એ જે મહાન સુખ છે, એ જે મહાન આનંદ છે, એને આપણે આપણા જીવનમાં અગ્રતા આપીએ. નહીં કે આ જીવનના થોડા ક્ષણિક ક્ષુલ્લક તુચ્છ ઇન્દ્રિય તૃપ્તિના સુખ પ્રત્યે, હે ને? સો એ આપણને પ્રેરણા આપે છે આપણે ભાગવતમનું સેવન કેવી રીતે કરવું. અને આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એ જપ ખૂબ ધ્યાનપૂર્વક, હૃદયપૂર્વક રોજ જે નિયમિત સંખ્યામાં માળા ઉપર, અને તમને બધાને તો ખાસ કહી શકાય તુલસી માળા ઉપર, ના હોય બધા વસાવી લેજો, અને તુલસી માળા ઉપર, બીકોઝ ઇટ ઇઝ 100 times પાવરફુલ. અને તુલસીજીની સામે લગભગ બધાની પાસે તુલસીજી પણ આવી ગયા છે, રાઈટ? તુલસીજીની સામે તુલસી માળા ઉપર હૃદયપૂર્વક જ્યારે આપણે સવારના બ્રહ્મ મુહૂર્તમાં હરે કૃષ્ણ મહામંત્ર જપીએ છીએ, પછી શ્રીમદ ભાગવતમનું આપણે શ્રવણમ કરીએ અને શ્રીમદ ભગવદ્ ગીતા પણ આપણે અધ્યયન કરીએ, આ કરતાવાથી ચોક્કસ આપણને યુધિષ્ઠિર મહારાજ જે આનંદના સાગરમાં હિલોળા રહી રહ્યા છે એની આપણે કઈક બુંદની અનુભૂતિ થાય. યસ પ્રભુ, કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ ઘોષિત કરશો પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુ અમરસિંહજી પ્રભુજી, હીર પટેલ માતાજી, જયશ્રી પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી અને તેમની સાથે માતાજી હતા ડોક્ટર પ્રકાશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, વિજયા ઝાલા માતાજી, બિન્ની પાસવાલા માતાજી, પૂનમ મંડલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ગુરુનાથ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, લલિતકુમાર વેદ પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, ધ્રુતિ પટેલ માતાજી, મુકેશ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, કલ્પના પટેલ માતાજી, હેતલ મિશ્રી માતાજી, વિજયા ઝાલા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી અને બિનિતા પટેલ માતાજી. ટોટલ 33 છે પ્રભુજી, 33. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ, અને બાકી બધા જ જપા વોરિયર્સને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આજે મહાન આનંદ છે જેમાં યુધિષ્ઠિર મહારાજ પોતે આનંદ લઈ રહ્યા છે. એ આનંદને પ્રાપ્ત કરવાની મહેનત કરવી ને, એ પણ જે મહાબુદ્ધિશાળી હોય તે જ કરી શકે, બધા કરી શકે નહીં. બધાને એનું મહત્વ જ નથી ખબર, તો કેવી રીતે કરી શકે, રાઈટ? સો આપણે પોતે ખાલી આ લાભ લઈને બેસી નથી રહેવાનું, બીજા સુધી લાભ પહોંચાડવો જોઈએ આપણે. એટલે જે કોઈને પણ હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું કહી શકો, કહેવું જોઈએ.
જે કોઈને પણ શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા અધ્યયન કરવાનું કહી શકો, કહેવું જોઈએ. એકલા શું કામ લાભ લઈ લેવાનો હે ને? આ તો કેવો છે, મલ્ટીપ્લાય થાય. તમારા કહેવાથી જો કોઈ વ્યક્તિ હરે કૃષ્ણ મહામંત્ર જપશે, તમારા કહેવાથી જો કોઈ વ્યક્તિ શ્રીમદ ભાગવતમ નું શ્રવણ કરશે, શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન શ્રવણ કરશે, તો એને તો લાભ થશે, એટલો થશે જ. એટલો ને એટલો આશીર્વાદ તમને પણ મળે છે. આ સ્પિરિચ્યુઅલ વર્લ્ડનું કેલ્ક્યુલેશન અલગ છે. ભૌતિક જગતમાં સમજો કે એક રોટલી હોય, 2 જણાને આપવી હોય તો 2 કટકા કરવા પડે, બંનેને અડધી અડધી મળે. આધ્યાત્મિક જગતનું કેલ્ક્યુલેશન અલગ છે. એમાં છે, 1 રોટલી જો એ વ્યક્તિ બીજાને આપે તો એની પાસે 2 રોટલી થઈ જાય. એની પોતાની 1 રોટલી અને પેલાની જે રોટલી એ ખાતો હોય એ પણ એને મળે. રાઈટ? સો ધીસ ઇઝ અ ડિફરન્ટ કેલ્ક્યુલેશન. તો વી શુડ ઓલ ટ્રાય. અત્યારે તો વેકેશન ચાલે છે, રાઈટ? ઘણા બધા લોકોના ઘરે બાળકો હશે, તો એમને પણ તમારે આ કાર્યમાં લગાવવા જોઈએ. સો લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય શ્લોક નંબર 8. અને વર્ણન કોનું છે? સાક્ષાત શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અને એ વર્ણન કોણ કરી રહ્યા છે? ભલે આમ લાગે કે આપણને, ચલો પહેલા તમને જ પૂછી લઉં, કોણ વર્ણન કરી રહ્યા છે? આર્યુ સોનક ઋષિ, હા, સુદ ગોસ્વામી, સુદ ગોસ્વામી. સૂત ગોસ્વામી. સૂત ગોસ્વામી મહારાજ કરી રહ્યા છે, બરાબર. પણ સૂત ગોસ્વામી મહારાજ કરી રહ્યા છે ને, એ કરી રહ્યા છે કે જે પરીક્ષિત મહારાજે માના ગર્ભમાં જોયું હતું એ સ્વરૂપનું વર્ણન. એટલે એકચ્યુઅલી જોવા જાવ તો પરીક્ષિત મહારાજ વર્ણન કરી રહ્યા છે. હરે કૃષ્ણ. પરીક્ષિત મહારાજ વર્ણન કરી રહ્યા છે કે એમને શ્રી કૃષ્ણના સૌથી પહેલા દર્શન થયા માના ગર્ભમાં, ત્યારે કેવા દેખાતા હતા. ત્યારે એમને ખબર નથી કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. ત્યારે એમને ખબર નથી કે એમનું નામ શ્રી કૃષ્ણ છે. ત્યારે એમને માત્ર એટલી ખબર છે કે મને બહુ તાપ લાગી રહ્યો છે, જબરજસ્ત અગ્નિ મને દઝાડી રહ્યો છે, અને આ એક મહાન અદ્ભુત વ્યક્તિ જે છે, ચતુર્ભુજ જે છે, એ મારું રક્ષણ કરવા વાળા આ પુરુષ જે છે એ મારી ફરતે ફરી રહ્યા છે. બસ એટલી જ એમને ખબર છે. હી ડઝન્ટ નો. પણ કેટલા ભાગ્યશાળી છે, કેટલા ભાગ્યશાળી છે. અને એમને જોયેલું આપણે એમના શબ્દોમાં, એઝ ઇફ લાઈક પરીક્ષિત મહારાજ આપણને બધાને કહી રહ્યા છીએ, એ રીતે જયારે આપણે આ શ્લોક બોલશું ત્યારે આપણને એ અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થશે. ગઈકાલનો પ્રભુપાદનું એક સરસ સ્ટેટમેન્ટ આવ્યું હતું. આઈ ડોન્ટ નો તમારામાંથી કોઈએ જોયું હોય તો. પ્રભુપાદ કહે છે કે બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રભુપાદનો એ પોઈન્ટ હતો કે વર્શિપ ઓફ કૃષ્ણ સ્ટાર્ટ્સ વિથ વર્શિપિંગ ધ ડિવોટીઝ ઓફ કૃષ્ણ. ભગવાનની ભક્તિ, ભગવાનના ભક્તોની ભક્તિ કે સેવા કરવાથી શરૂ થાય છે. અને પછી પ્રભુપાદ આગળ એ સ્ટેટમેન્ટને પાછું મઠારે છે. મઠારે કહેવાય ને આપણે ગુજરાતીમાં, આમ સરસ ચિત્ર દોર્યું હોય અથવા અક્ષરથી લખ્યું હોય તો પાછા એને મઠારીએ, તેને મઠારે છે. પ્રભુપાદ પાછું એવું લખે છે કે in fact the worship of the devotees of the Krishna is more important than the worship of Krishna himself. ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોની સેવા, જે ભક્તિ છે, એ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા વધારે મહત્વની છે. કેમ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ ને એમના ભક્તોની ભક્તિ સેવા કરવા વાળા ભક્તો અત્યંત પસંદ છે. He loves that. બહુ મહત્વની વાત છે. એટલે પરીક્ષિત મહારાજ આપણને કહી રહ્યા છીએ, પરીક્ષિત મહારાજ જે વર્ણન કરી રહ્યા છે ભગવાનનું, એ આપણે બોલી રહ્યા છીએ. જૈસે કુંતી મહારાણીની પ્રાર્થના હતી એવી રીતે, રાઈટ? વિલ સિંગ લાઈક ધેટ, વિથ ધેટ ફર્વર ઓફ હાર્ટ. આપણા હૃદયની એ ભાવના સાથે આ શ્લોક બોલીએ, આપણને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય. ભગવાનના મહાન ભક્ત, મહાભાગવત એવા પરીક્ષિત મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય કે જે માના પેટમાં દર્શન કરી શક્યા. આપણે કદાચ માના પેટની બહાર આટલા વર્ષો પછી આપણે એવી પ્રાર્થના કરીએ કે ક્યારેક ભગવાન મારું પણ આખું સફળ થાય ને મને પણ આવા ભગવાનના દર્શન થાય. ચાલો. અંગુષ્ઠ માત્રમ અમલમ પુરત પુરટ મૌલિનમ સ્ફુરત મૌલિનમ અપિવ્યદર્શનમ શ્યામમ અપિવ્યદર્શનમ શ્યામમ તળિદ્વાસ સમચ્યુતમ
अंगुष्ठ मात्रम अमलम अंगुष्ठामात्रममलम् पूरत् पूरत् मौलिनम पूरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् हरिद्वाससमच्युतम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रम् अमलम् अंगुष्ठामात्रम् अमलम् पूरत् पूरत् मौलिनम् पूरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् हरिद्वाससमच्युतम् तडिद्वासमच्युतम् કેટલાક શબ્દો અઘરા છે. અંગુષ્ઠ અંગુષ્ઠ પછી સ્ફુરત સ્ફુરટ મૌલિનમ પછી તડિદ્વા સસમચ્યુતમ તડિદ્વા સસમચ્યુતમ. ઓકે ચાલો પ્રભુજી પ્લીઝ રેસાઇટ. अंगुष्ठमात्रम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पूरत् पूरट् मौलिनम् पूरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वाससमच्युतम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रममलम् अंगुष्ठमात्रम् अमलम् स्फुरत्पुरटमूलिनम् स्फुरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वाससमच्युतम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रम् अमलम् पूरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वासमच्युतम्
अंगुष्टमात्रम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पुरटमौलिनम् पुरातमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वास समच्युतम् द्वासमच्युतम् अंगुष्ठमात्रम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पुरत् मौलिनम् पुरातमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रमम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पुरतमौलिनम् पुरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिदासुसमं चूतम् तडिद्वासमच्युतम् मात्रम् अमलम् मात्रम् अमलम् पुरत् मौलिनम् पुरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तदिदवससामच्युतम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पुरत् मौलिनम् पुरतमौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यदर्शनं श्यामम् तडिद्वासमच्युतम् અવાજ આવે છે? આઈ થિંક હા યસ માતાજી આમાં ધ્યાન રાખજો જયારે બોલતા હોય ને તો શબ્દો બહુ જબરદસ્ત છે. અમલમ એટલે દિવ્ય અથવા જેને કહેવાય પવિત્ર, સ્ફુરત એટલે અતિ તેજસ્વી અને બહુ જ સરસ, અપિવ્ય એટલે અતિ સુંદર. ભગવાનને બહુ જ શબ્દના આભૂષણ છે આમાં, હે ને? ચાલો યસ માતાજી. અંગુષ્ઠમાત્રम् અમલम् अंगुष्ठमात्रम् अमलम् पुरतमौलिनम्
पुरत मौलिनम् अपि व्यादर्शनं श्यामम् अपि व्यादर्शनं श्यामम् तडितवाससम् अच्युतम् मात्रममलम् पुरतमौलिनम् अपि व्यादर्शनं श्यामम् अपि व्यादर्शनं श्यामम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्र अमलम् अंगुष्ठमात्रममलम् पुरट मौलिनम् पुरत मौलिनम् अपि व्यदर्शनं श्यामम् अपि व्यादर्शनं श्यामम् तडिद्वाससमच्युतम् अंगुष्ठमात्रम् अमलम् अंगुष्ठमात्रम् अमलम् पुरत मौलिनम् पुरत मौलिनम् दिव्यं दर्शनं श्यामम् अपि दर्शनं श्यामम् तडितवाससमच्युतम् तडिद्वासमच्युतम् अंगुष्ठमात्रममलम् अंगुष्ठमात्रममलम् पुरतमौलिनम् अपि व्यादर्शनं श्यामम् अपि व्यादर्शनं तडिद्वाससमच्युतम् तडिद्वासमच्युतम् અંગુષ્ઠ અંગૂઠા જેવડું અંગૂઠા જેવડું માત્રમ માત્ર માત્ર અમલમ દિવ્ય દિવ્ય પુરત અતિ તેજસ્વી અતિ તેજસ્વી પુરત સોનું સોનું મૌલિનમ શિરસ્ત્રાણ મૌલિનમ શિરસ્ત્રાણ અપિવ્ય અતિ સુંદર અપિવ્ય અતિ સુંદર
દર્શનમ દર્શન, દર્શનમ દર્શન, શ્યામમ શ્યામ, શ્યામમ શ્યામ, તડિત વિદ્યુત, તડિત વિદ્યુત, વાસસમ વસ્ત્ર, વાસસમ વસ્ત્ર, અચ્યુતમ અચ્યુત ભગવાન, ભગવાન. Translation by His Divine Grace, Abhayacharnar Vind, એશી ભક્તિ વેદાંત સ્વામી શીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. તેઓ ભગવાન માત્ર અંગૂઠા જેટલા ઊંચા હતા, મે બી ધીસ મચ, વેરી સ્મોલ, અંગૂઠા જેટલા, પરંતુ તેઓ પૂર્ણપણે દિવ્ય હતા. તેમનું શરીર અતિશય સુંદર, શ્યામ તથા અચ્યુત હતું અને તેમણે પિતાંબર જેવા પીળા વસ્ત્રો અને જગારા મારતા સુવર્ણનું શિર કવચ ધારણ કરેલા હતા. આવા દિવ્ય આકૃતિના બાળકે તેમને જોયા. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. હે પ્રભુપાદ. તો ભગવાન કેવા હતા? ભગવાન કેવા હતા તો કે સાઈઝ, પેલા સાઈઝ, કોઈ વ્યક્તિને તમે આમ વર્ણન કરો, તમારે દાખલા તરીકે વિચારો કે પોલીસમાં વર્ણન આપવાનું હોય, કે પોલીસ પૂછે કે અમે નકશો બનાવીએ, તમે કયો કેવો માણસ જોયો તો તમે, તો સૌથી પહેલા સાઈઝ આવે, હાઈટ આવે, કે ઠીંગણો હતો કે લાંબો હતો, તો કે ભાઈ આટલી સાઈઝ નો હતો. એવી રીતે સૌથી પહેલા વર્ણન આવે છે સાઈઝનું. સાઈઝ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, રાઈટ? ઠીંગણા એટલે કે હાઈટ એઝ વેલ એઝ બોડી, હે ને, જાડા પાતળા એવી રીતે. તો અંગુષ્ઠ માત્ર કેટલા હતા? સાવ અંગૂઠા જેટલા હતા. અને અંગુષ્ઠ માત્ર કહીને પછી તુરંત કહે છે દિવ્ય. કોઈ એમ કે નાનું હોય ને, આપણે મોટે ભાગે આપણી એક કમજોરી છે, મનુષ્યના મનની એક કમજોરી છે. એ કમજોરી શું છે? બિગર ધ બેટર, હે ને, એટલે મોટું હોય વધારે સારું એવું આપણે માનવું છે. પણ એવી વાત નથી, તુરંત જ કરેક્ટ કરવામાં આવે છે. ભગવાને અંગુષ્ઠ માત્ર અંગૂઠા જેટલી સાઈઝ જે છે એ સિલેક્ટ કરી છે, પરંતુ એમની દિવ્યતા જે છે અહીંયા આગળ છુપી રહેતી નથી. એમનું શરીર અત્યંત સુંદર છે, અપિવ્ય શ્યામ વર્ણનું છે. અને ભગવાનનો શ્યામ વર્ણ આપણે કલ્પના જ ના કરી શકીએ. આ ભૌતિક જગતમાં એવો શ્યામ વર્ણ અસ્તિત્વમાં જ નથી ધરાવતો. એટલા માટે આપણે જે શ્યામ વર્ણ જોયેલો છે એના જેવો આપણે કલ્પના કરવાની. ક્યારેક ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી આપણે એની ઝલક મેળવી શકીએ, હે, કારણ કે એના માટે તો દિવ્ય દ્રષ્ટિ જોઈએ. પણ પરીક્ષિત મહારાજ કેટલા નસીબદાર છે, એમને માતાના ગર્ભમાં જ દિવ્ય દ્રષ્ટિ મળેલી છે. ભગવાનના દર્શન કરવા એ સામાન્ય દ્રષ્ટિથી થોડી થાય. તો એ શ્યામ વર્ણ, એ દિવ્ય શ્યામ વર્ણ એમને જોયો, હે ને. આપણો ભૌતિક જગતનો નહીં, એ દિવ્ય જગતનો, આધ્યાત્મિક જગતનો શ્યામ વર્ણ એમને જોયો. અને ભગવાન કેવા છે, હે, જુઓ, બાળક હજી 7 મહિનાનું છે. પરીક્ષિત મહારાજની એજ કેટલી છે એ વખતે? 7 મહિનાની. 7 મહિનાની એજ હોવા છતાં ભગવાનને અચ્યુત નામથી બોલાવી શકવા, હે, એ ભગવાનની કૃપા વગર શક્ય જ નથી. Who can call Krishna અચ્યુત? કોણે બોલાવ્યા છે ભગવાનને અચ્યુત કરીને? ગીતામાં વચ્ચો વચ્ચ ઉભો રાખો મારા રથને, હે અચ્યુત, હે ને. એટલે ભગવાનનું સ્વરૂપનું દર્શન થાય એની સાથે સાથે ભગવાનના ગુણોની પણ અનુભૂતિ થતી હોય છે. ભગવાન આપણને કહે નહીં. આપણા ભૌતિક જગતમાં તો કેવું હોય, ભૌતિક જગતમાં આપણે વ્યક્તિને જોઈએ એનાથી એના ગુણોની ખબર પડે નહીં. એ બોલે તો ખબર પડે, કે ઘણી વાર નથી કહેતા કે બોલે તો પૈસા પડી જાય, હે, ઘણી વાર. એટલે ભૌતિક જગતમાં વ્યક્તિ કેવું બોલે છે, કેવું કરે છે, એના ઉપરથી આપણને એમના ગુણોની ખબર પડે.
નહીં તો ખબર પડે નહીં. કારણ કે બે વસ્તુ છે. એક તો આપણાને ભગવાને એવી દ્રષ્ટિ પણ નથી આપી કે બીજાના મનમાં જઈને જોઈ લઈએ કે કેવું છે. પરંતુ ભગવાન જ્યારે દર્શન આપે છે, અને અહીંયા આગળ પરીક્ષિત મહારાજ વર્ણન કરે છે, એમને ભગવાનના સ્વરૂપ ઉપરાંત ભગવાનની દિવ્યતા પણ અનુભવાય છે. ધીસ ઇઝ અ મેટર ઓફ એક્સપિરિયન્સિંગ. ઇટ્સ અ મેટર ઓફ એક્સપિરિયન્સિંગ. અનુભવવાની વાત છે. ભગવાનની દિવ્યતા અનુભવી શકે છે, ભગવાનનું અચ્યુતપણું અનુભવી શકે છે. અચ્યુત એટલે શું? કેવા અચ્યુત? એટલે જેનું પતન ન થાય, પતન નથી થતું તે. કોઈ કામ કરવામાં ચૂક નથી રાખતા. ભક્તને મદદ કરવા સદા ક્યારે તત્પર. પાછા નથી. એક્ઝેક્ટલી. જેનું પતન ના થાય એ સામાન્ય છે કે એ તો ઇમિડિયેટ, જેને કહેવાય શબ્દાર્થ એનો એ જ આવે. શબ્દાર્થ કાઢો તો ચ્યુત એટલે પતન થવું, અને અચ્યુત કે જેનું પતન ના થાય. પરંતુ એનો ફર્ધર ડીપ મિનિંગ જે છે, ફિલોસોફિકલ મિનિંગ એવો છે, ભક્તના રક્ષણ માટે ભક્તની જરૂર હોય ત્યારે જરૂર પહેલા પહોંચી જવા વાળા છે ભગવાન, હે ને. અહીંયા પરીક્ષિત મહારાજને રક્ષણ કરવા માટે પરીક્ષિત મહારાજે પ્રાર્થના કરીને નથી બોલાવ્યા, છતાં પણ પહોંચી ગયા છે. દહ્યમાના નામ જબરજસ્ત અગ્નિ જે છે બ્રહ્માસ્ત્રનો, એનો તાપ જે છે એ પ્રસાવી રહ્યું છે, અને પરીક્ષિત મહારાજ અનુભવી રહ્યા છે, મારી પ્રાર્થના વગર મારા રક્ષણ માટે આ પુરુષ પધાર્યા છે. હજી ખબર નથી કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ છે, પણ આ મારી રક્ષા માટે પધારી રહ્યા છે. ચોક્કસ આ અચ્યુત છે. શરીર અત્યંત સુંદર છે, શ્યામ વર્ણનું છે, અને વસ્ત્ર કેવું છે? વસ્ત્ર તો કે વીજળી જેવું છે, એકદમ ચમચમાતું, એકદમ ચકમકતું. વીજળી કેવી આમ આકાશમાં થાય, હે, કાળું ડિબાંગ આકાશ હોય અને વીજળીઓ થતી હોય તો કેવી વીજળી લાગે, એવું એમનું વસ્ત્ર છે. પીળા કલરનું, પિત્ત વર્ણનું. તડિંગ, તડિંગ એટલે વીજળી, હે. તો વીજળી જેવું એમનું વસ્ત્ર છે. બે વસ્ત્ર, ઉપર ઉપરી હોય અને નીચે પિતાંબર હોય, રાઈટ. તો એ બંને વસ્ત્ર એમના એટલા ચમચમાતા છે. આપણે એ ચમકાટની માત્ર કલ્પના કરી શકીએ કે આપણા ભૌતિક જગતની વીજળી, કારણ કે આપણે વીજળી કરતા વધુ ચમકાટ વાળું વસ્તુ આપણે જોઈ નથી, એટલા માટે તડિંગ કે વીજળી સાથે કલ્પના કરે છે. પણ ચમક તો કેવી છે? દિવ્ય ચમક છે. ભગવાન જેને કૃપા કરે એ દિવ્ય ચમક સમજી શકે, એને વર્ણવવા માટે વીજળી સાથે સરખાવવું પડે. અને મુકુટ, એમની માથે જે મુકુટ હતો એકદમ દેદીપ્યમાન. કેવો મુકુટ હતો? સોનાનો મુકુટ હતો, અને સોનાનો. બાળક એ જોઈ શકે છે. પુરટ એટલે સોનું, સુવર્ણ. અને આ જે આખું સ્વરૂપ હતું ભગવાનનું, કે સોનાનો મુકુટ ધારણ કરેલો છે, વીજળી જેવા, વીજળીના ચમકાર હોય એવા ચમકતા વસ્ત્રો જે છે, આ જે સ્વરૂપ જે છે આખું ખૂબ મનોહર હતું. તમે જસ્ટ કલ્પના કરો, તમારામાંના બધા જ ભગવદ્ ગીતા 18 ડેઝ, લેવલ 2, લેવલ 3 ઘણા બધા એમાંથી પસાર થયેલા છે. તમને યાદ આવતું હોય તો જ્યારે વિરાટ સ્વરૂપનું ભગવાન દર્શન કરાવે છે, વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે છે, ત્યારે એ સ્વરૂપ અનંત હોય છે. અનંત. અર્જુન એવું કહે છે કે એનો આદિ નથી દેખાતો, એનો અંત નથી દેખાતો, એનો મધ્ય નથી દેખાતો. ઇટ ઇઝ ઇનકન્સીવેબલ, ઇંગ્લિશમાં જેને કહેવાય, અને ગુજરાતીમાં જેને કહીએ અચિંત્ય. અચિંત્ય એટલે જેનું ચિંતન કે જેની કલ્પના ન કરી શકાય એવું. એ સ્વરૂપ બતાવવા વાળા ભગવાન જે છે, કેટલી કૃપા કહેવાય કે 7 મહિનાનું બાળક જોઈ શકે એટલા માટે અંગૂઠા જેવું સ્વરૂપ ધારણ કરે છે. સો મર્સીફુલ હી ઇઝ, રાઈટ. કોઈ કે તમારા ભગવાન ક્યારેક ક્યારેક પેલા કાચબો બનીને આવે, ને તમારા ભગવાન તો કે ક્યારેક ક્યારેક કે પેલા સુવર બનીને આવે, ને કે એવું તો કઈ કાચબો ને સુવર તો કઈ હોતું હશે. ભગવાન ભક્તની રક્ષા માટે અથવા ભક્તને દર્શન આપવા માટે ભગવાન કોઈ પણ સ્વરૂપે આવી શકે છે, દર્શન કરાવી શકે છે. 7 વર્ષના બાળક માટે અંગૂઠા સ્વરૂપ, અને અર્જુન માટે વિરાટ સ્વરૂપ. અને વિરાટ સ્વરૂપ કેવું હતું? આટલું વિરાટ હતું છતાં પણ અર્જુનને સાંત્વના આપે એવું નહોતું. એ જોઈને અર્જુન ભયભીત થયા હતા. અને અહીંયા આગળ આ જે અંગુષ્ઠ માત્ર સ્વરૂપ છે એ અત્યંત મનોહર હતું. કમ્પ્લીટલી ઓપોઝિટ છે. પેલું સ્વરૂપ જે છે એ એકદમ અમાપ, વિશાળ,
જેને કહેવાય કે માપી ના શકાય એવું મોટું છે અને ભય પમાડે એવું છે. જ્યારે આ સ્વરૂપ જે છે કેવું છે, અત્યંત મનોહર છે, સાવ નાનું છે. જેના પણ ઘરે નાનકડા લડ્ડુ ગોપાલ હોય ને એને ખ્યાલ હશે કેટલા પ્યારા લાગે, અથવા તો ગોર નીતાઈ હોય હે ને, એટલા લાગે કે એમ એક તમને એટેચમેન્ટ બનતા હે ને. ક્યારેક એક ભક્ત કહેતા હતા કે એક દિવસ ભગવાનને રોજે સવારના તૈયાર તો કરે અને પછી બીજા કામમાં લાગી ગયા તો કે એકદમ જેને કહેવાય ને કે આકુળ વ્યાકુળ, ઘણી વાર નહીં કે લોકો આપણી ભાષામાં કે બીપી થઈ ગયું, એટલે કે આમ બરાબર નહોતું લાગતું. પછી વિચાર્યું કે આવું કેમ થયું. પછી યાદ આવ્યું કે જ્યાં ભગવાનને રાખેલા છે ને ત્યાં પંખો બંધ છે, કે ગરમી બહુ છે, જઈને ચાલુ કરી આવ્યા, બહુ સારું થઈ ગયું. એટલે તમે જુઓ હિન્ટ કેવી રીતે આપે છે. ધીસ ઇઝ ઓલ આપણે જુઓ, બીજી કોઈને અંધશ્રદ્ધા રાખવાની વાત નથી, બરાબર, પણ આ અનુભવવાની વાત છે. ડીટી કમ્યુનિકેટ્સ, ડીટી રેસિપ્રોકેટ્સ, મનમાં ને મનમાં કેટલાય ને અનુભવ હશે આવી રીતે, અને દરેકનો વ્યક્તિગત અનુભવ હોય. બધાના જીવન અલગ છે, દરેક જીવ જેને કહેવાય યુનિક છે. આપણે બધા યુનિક છીએ, આપણે કોઈ એક સરખા નથી, બરાબર. તો દરેકનો એક્સપિરિયન્સ પણ અલગ અલગ હોય, પણ હોય ને હોય જ, હે ને. ક્યાં બહાર કુંડામાં ક્યાંય પણ કોઈ જગ્યાએ કંઈક કામ કરતા હોય ને ત્યાં આગળ અનુભવ થાય કે અરે ત્યાં આગળ કઈ ગરમી લાગે છે ભગવાનને. હાઉ ડઝ ધીસ હેપન? પોતાને અનઇઝી થાય અને ખબર પડે કે ઓહો ત્યાં ગરમી છે અત્યારે. સો ઇટ ઇઝ લાઈક ધેટ. કૃષ્ણ જે છે એ દરેકને વ્યક્તિગત રીતે જેને કહેવાય કે અનુભવ આપે છે. ભગવાન આમ જોવા જાવ તો સમસ્ત દિશાઓમાં વિસ્તરેલા છે. ચારે દિશાઓમાં તમે જુઓ તો કોઈ જગ્યા એવી નથી. આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું જે આપણે લેવલ 1 માં શીખવાડીએ, તમને યાદ હોય તો આપણે એવું કહીએ છીએ કે દિશાનો કોઈ બાદ નથી. ઘણી વાર પેલું ના હોય કે જાહેરાતમાં કે ઉંમર બાદ નથી, એવી રીતે દિશાનો કોઈ બાદ નથી આપણે હરે કૃષ્ણ મહામંત્રમાં. કેમ? એક તો આ મહામંત્ર છે, નહીં તો બીજા બધામાં શું હોય કે કોઈ પણ સારું કાર્ય કે જેને કહેવાય કે રિલિજિયસ વર્ક કરવું હોય, ધાર્મિક કામ, તો કે પૂર્વ દિશા જોઈએ અથવા ઉત્તર દિશા જોઈએ. હરે કૃષ્ણ મહામંત્રમાં કોઈ દિશાનો બાદ નથી. કેમ? ભગવાન ચારે દિશાઓમાં કોઈ પણ જગ્યાએ તમે જુઓ ભગવાન પ્રસરેલા છે. એટલા માટે એવું કહે છે કે તમે દાખલા તરીકે ઓફિસમાં તમારું ટેબલ જ એવું હોય કે દક્ષિણ દિશામાં હોય તો શું કરવાનું? ત્યાં બેસીને કેમ નામ ના લેવાય? લઈ જ શકાય. તમે ગાડીમાં કે બસમાં કે ક્યાંય જતા હો, હવે બસ કોઈ પણ ડાયરેક્શનમાં જતી હોય, તમારું મોં ગમે તે બાજુનું હોય, સ્ટીલ યુ કેન ચેન્ટ હરે કૃષ્ણ. ઇટ ઇઝ લાઈક ધેટ. પરીક્ષિત મહારાજ જે છે એ માના પેટમાં, આમ જોવા જાવ તો બાળક માના પેટમાં કેવું હોય? એકદમ આમ ટૂંટિયા વાળેલું પડ્યું હોય, હે ને, હલવા ચાલવાની ફુરસત ના હોય, કઈ દિશાનું ભાન ના હોય, હે ને, છતાંય એ પરિસ્થિતિમાં પણ ભગવાનના દર્શન એમને થાય છે. એકચ્યુઅલી જોવા જાવ ને તો ખાલી ઉત્તરા માતાની પ્રાર્થનાઓને એડ્રેસ કરવાની હોત ને, એ પ્રાર્થનાઓનો ખાલી ઉત્તર આપવાનો હોત ને, ઉત્તરા માતાજી દોડતા દોડતા આવ્યા તો તમને બધાને યાદ છે, આપણે ચર્ચા કરી હતી, અને કે મારી ઉપર બ્રહ્માસ્ત્ર આવ્યું છે, ખાલી એને જ એડ્રેસ કરવાનું હોત, એ જ પ્રાર્થનાનો ઉત્તર આપવાનો હોત, તો ભગવાનને કોઈ જરૂર નથી કે માના ગર્ભમાં પ્રવેશ કરવો. બ્રહ્માસ્ત્રને રોકવા માટે ભગવાન ખાલી પોતાની ઈચ્છા માત્રથી રક્ષણ કરી શક્યા હોત. પરંતુ જેવી રીતે કહેવાય ને કે એઝ અ સાઇડ ઇફેક્ટ, બ્રહ્માસ્ત્રને રોકવું એ તો ખાલી સાઇડ ઇફેક્ટ હતી. મેઇન પર્પઝ શું હતો? પરીક્ષિત મહારાજને માના ગર્ભમાં દર્શન આપવું. ધેટ વોઝ ધ મેઇન પર્પઝ. અને એટલા માટે એકચ્યુઅલી એમનું નામ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે પરીક્ષિત નહીં, પરીક્ષક. પરીક્ષક. પરીક્ષક કેમ પરીક્ષક? કે એમને જે દર્શન માના પેટમાં કર્યા, જેવો જન્મ થયો તે ક્ષણથી, નાનું બાળક તમે જુઓ, નવા તાજું જન્મેલું નવજાત શિશુ હોય, તમે ઘણી વાર તમે મળવા જતા હો ને કે તમારા ખાસ અંગત સ્નેહી હોય તો કોઈ ચલો તમારે ત્યાં બાળક આવ્યું, તમે આવીએ છીએ, તમે ગયા હો, તો જનરલી તમે જુઓ તો આંખો મીચાયેલી હોય બાળકની, અને ખુલ્લી હોય તો બી તમને એમ લાગે કે સાવ કઈ એને એ જોતું હોય એવું ના લાગે. જ્યારે પરીક્ષિત મહારાજ જયારે જન્મ્યા છે ત્યારે આંખો ઉઘાડીને બીજી બધી ઇન્દ્રિયોને બાજુમાં મૂકીને એ આમ એ જ જોઈ રહ્યા છે કે જે વ્યક્તિએ મને માના ગર્ભમાં દર્શન આપ્યા હતા એ ક્યાં છે.
પરીક્ષા કરી રહ્યા છે. આ એ છે? ના, આ એ નથી. યુધિષ્ઠિર મહારાજને જોવે, અર્જુનજીને જોવે, આ એ છે? ના, એ નથી. એને ભીમસેનને જોવે, આ એ છે? ના, એ નથી. નકુલજી, સહદેવજી પરીક્ષા જ કર્યા કરે છે. કેટલા ભાગ્યશાળી. એને એમનું જીવન આખું એ જ ચેક કરવામાં ગયું કે ભગવાન ક્યાં છે, એ જે વ્યક્તિ છે કોણ હતું ને ક્યાં છે. એમનું જીવન એમ કહેવાય કે માત્ર શ્રી કૃષ્ણની શોધ. એમના જીવનની એક વ્યાખ્યા આપો પરીક્ષિત મહારાજના જીવનને એક શબ્દમાં કેવું હોય તો શ્રી કૃષ્ણની શોધ. ધેટ્સ ઓલ. ધેટ સફાઇસીસ હિઝ કમ્પ્લીટ લાઈફ ટાઈમ. મહાભાગવતના ભક્તનું આ જ ધ્યેય હોય, ભગવાનને શોધવા, અને એના ઉપરથી આપણે પ્રેરણા લેવી જોઈએ. આપણા જીવનનું પણ ધ્યેય એ જ છે કે આપણે ભગવાનને શોધવા. ભગવાનને શોધવા એટલે શું? ભગવાન પ્રત્યેનો આપણો જે દિવ્ય પ્રેમ આપણા હૃદયમાં ધરબાયેલો પડ્યો છે એને બહાર આવવા દેવાનો મોકો આપવો. ધેટ ઇઝ ધ વે ઓફ લિવિંગ લાઈક પરીક્ષિત મહારાજ. ભાગવતમ વાંચવાનો શું ફાયદો? ભાગવતમ સમજવાનો, ભાગવતમ બોલવાનો, સાંભળવાનો શું ફાયદો? ભાગવતમ સમજવાનો, સાંભળવાનો, બોલવાનો ફાયદો એ કે જે પરીક્ષિત મહારાજે આખી જિંદગી જેના માટે જીવ્યા એ પર્પસ આપણે માહિતગાર થવું એ ધ્યેયથી. અને આપણા હૃદયમાં એ જે ધ્યેય પડેલું છે એને, આપણા હૃદયમાં જે ઈચ્છા રહેલી છે એને બહાર આવવાનો મોકો આપવો. એને એ મોટામાં મોટા પરીક્ષિત મહારાજ એમ કહેવાય કે પેલા જોહરી કહેવાય ને, ઝવેરી હોય, હીરો પારખનારા હોય. એને તમે 10 હીરા મૂકો, એમાંથી 9 નકલી હોય ને એક સાચો હોય ને તો એ શોધી કાઢે. એને કે ભાઈ આ હીરો પાકો છે, આમ જસ્ટ નજર સાથે હાથમાં લઈને જાણી લે. રાઈટ. એવી રીતે પરીક્ષિત મહારાજે આખું જીવન માત્ર એમાં જ કાઢ્યું છે કે જે વ્યક્તિએ મને રક્ષણ આપ્યું છે, જે વ્યક્તિના મને દર્શન હતા એ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે. નિરંતર નોન સ્ટોપ એમને એક જ ચિંતન હતું, ક્યાં છે એ વ્યક્તિ. અને એમને નહોતા દેખાતા ને એના કારણે એમને ખૂબ જ, જેને કહેવાય ને કે એક વિરહનો અનુભવ થતો હતો. જે વિરહ ભગવાને ગોપીઓને આપ્યો છે, જે વિરહ ભગવાને પાંડવોને આપ્યો અને કુરુવંશના લોકોને આપ્યો છે. હા, વિરહ બધાને નથી આપતા. વિરહ એ બહુ મોટું વરદાન છે, લાગે પણ. જે આનંદ અને જે સુખ ની પ્રાપ્તિ મિલનમાં છે એનાથી અનેક ગણો આનંદ અને સુખની પ્રાપ્તિ વિરહમાં છે. એ બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયનો બેસિક પ્રિન્સિપલ છે. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ પણ આ વિરહના આનંદનો અનુભવ કરવા માટે, શ્રીમતી રાધા રાણીને જે વિરહનો આનંદ હતો કે આમને કેટલો બધો આનંદ છે એનો અનુભવ કરવા માટે પોતે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે અવતર્યા. રાઈટ. એ વિરહનું પાન એમને પરીક્ષિત મહારાજને કરાવ્યું છે. પરીક્ષિત મહારાજ જે છે એમને સતત વિરહ છે પોતાના જીવન દરમિયાન કે અપિવ્ય દર્શનમ. આજે આટલા સર્વાધિક સુંદર હતા. મૌલિનમ, એમનો મુકુટ સુવર્ણનો હતો. વિદ્યુત સમાન તડિત એમનું જે વસ્ત્ર હતા. એમનું જેને કહેવાય ને કે અદ્ભુત દિવ્ય સ્વરૂપ, અમલ એટલે કે પવિત્ર સ્વરૂપ, કે જે અર્જુનજીએ કીધું હતું ને, પરમ બ્રહ્મ પરમ ધામ. બોલો આગળ પૂરું કરો. પરમ ભવાન. પવિત્રમ. અર્જુનજી જે શબ્દનો ઉપયોગ કરે છે એ જ શબ્દ છે. પોતાના દાદા જે પ્રાર્થના કરી ચુક્યા છે ને, દાદા થાય ને પરીક્ષિત મહારાજના, તો દાદાએ જે યુદ્ધ ભૂમિમાં પ્રાર્થના કરી હતી, પવિત્રમ પરમમ. એ જ પ્રાર્થના. તમને એમ લાગે કે તમારું તમે જે ભક્તિ કરી હોય આવતી નથી. છોકરાઓમાં તો કે એને કર્યું હોય તો જ આવે છે ને. છોકરાના છોકરા સુધી પહોંચ્યું છે. માના પેટમાં પણ એ અમલમ કહીને ભગવાનને બોલાવે છે, અચ્યુતમ કહીને બોલાવે છે. આ બંને વિશેષણો, શબ્દ, આભૂષણો શ્રી કૃષ્ણજીને અર્જુને અર્પિત કર્યા હતા યુદ્ધ ભૂમિમાં. એ જ શબ્દોના આભૂષણને પરીક્ષિત મહારાજ માના પેટમાં ભગવાનને અર્પણ કરે છે. સો this is a great devotee is getting born. મહાભાગવતનો જન્મ થઈ રહ્યો છે. આપણા હૃદયમાં એમના જન્મનો આનંદ હોવો જોઈએ. અને આખો અધ્યાય જે છે આપણને પરીક્ષિત મહારાજ જે છે એમની ભક્તિ વિશે જાણ કરાવશે.
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा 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 हरे हरे, राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। कृष्ण प्रभु जी हरे कृष्ण हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रणाम। यस अमरीश प्रभु, हरे कृष्ण। વાદળાનો ગળગળવાનો અવાજ આવે છે, તમારે ત્યાં મેઘ પહોંચી ગયા લાગે છે અમરીશ પ્રભુ? મારે ત્યાં નથી અવાજ પ્રભુજી. અચ્છા એવું છે, તો બેકગ્રાઉન્ડ કોઈ બીજા પેલું ભાવ વાગેલા છે. અચ્છા ઓકે, તો કોણ કોણ છે કાલના સુદામા સેવક પ્રભુ? દીપ્તિ માતાજી અને ખુશ્બુ માતાજી, દીપ્તિ પરમાર માતાજી અને ખુશ્બુ માતાજી. દીપ્તિ માતાજી અને ખુશ્બુ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિ પ્રેમ ભરી સેવા પ્રાપ્ત થાય એના માટે આપણે બધા સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પ્રભુ અમરીશ